विद्यार्थी मित्रों, आगळना विभागमां आपणे स्वाध्याय 6.2 ना दाखला नंबर 1 जोई गया था। हवे दाखला नंबर 2 थी आपणे आगळ जोईशुं। नीचे आपेल दरेक बहुपदी माटे पी शून्य, पी एक अने पी बे नी किंमत शोधो। चार बहुपदी आपेल छे, एमां शून्य आगळ, एक આગળ અને બે આગળ કિંમતો શોધવાની છે। પહેલી જે બહુપદી છે py બરાબર y નો વર્ગ માઈનસ y વત્તા 1, એમાં y ની જગ્યાએ આપણે શૂન્ય લખીએ તો શૂન્ય p ઓફ શૂન્ય બરાબર શૂન્ય નો વર્ગ માઈનસ શૂન્ય વત્તા 1। એને સાદરૂપ આપીએ તો શૂન્ય નો વર્ગ શૂન્ય થાય, માઈનસ શૂન્ય થશે અને 1 આપણને જવાબ મળે છે। એટલે કે आज बहुपदी है एनी शून्य आग किंमत आपने एक मे। हमें वाय बराबर एक किंमत लखीए तो अँ एक वर्ग माइनस एक वत्ता एक, अँ सादरूप आप तो एक वर्ग एक माइनस एक वत्ता एक, अने ये अपने एक जवाब मे। हमें वाय बराबर बे लीए एट ज्या वाय है त्या बे किंमत मूकी तो पी ऑफ बे बराबर बे नो वर्ग माइनस बे वत्ता एक, बे नो वर्ग चार माइनस बे वत्ता एक, अने चार माथी बे बात करे तो बे एमां एक उमेरी तो आपणने त्रण जवाब मळे छे। बीजी बहुपदी पी टी बराबर बे वत्ता टी वत्ता बे टी नो वर्ग माइनस टी नो घन, एमां टी नी जगह शून्य किंमत मूकी एटले के ज्यां टी आपेल छे त्यां शून्य किंमत मूकी तो p ऑफ शून्य बराबर बे वत्ता शून्य वत्ता बे शून्य नो वर्ग माइनस शून्य नो घन, अने अहीं आ शून्य छे, शून्य नो वर्ग पण शून्य मळशे अने एनो बे साथे गुणाकार करवाथी पण शून्य मळे छे, अने शून्य नो घन पण शून्य ज मळशे एटले के मात्र बे बाकी रहेशे एटले के एनो जवाब बे मळे छे। एटले के टी बराबर शून्य आगळ बहुपदी नी किंमत आपणने बे मळशे। हवे टी बराबर एक किंमत लईए એટલે કે જ્યાં ટી છે ત્યાં એક કિંમત લખીએ તો પી વન બરાબર બે વત્તા એક વત્તા બે એકનો વર્ગ માઇનસ એકનો ઘન પદ મળશે। અહીં સાદરૂપ આપીએ તો બે વત્તા એક અને એકનો વર્ગ એક, એનો બે સાથે ગુણાકાર કરીએ તો બે આવશે અને માઇનસ એકનો ઘન એક, અને એ રીતે આપણને બે વત્તા એક વત્તા બે માઇનસ એક પદ મળે છે। એનો સરવાળા બાદ બાકી કરીએ તો બે વત્તા એક ત્રણ ને બે પાંચ, પાંચમાંથી એક બાદ કરીએ તો ચાર જવાબ મળે છે। હવે ટી બરાબર બે આગળ કિંમત મેળવીએ તો અહીં ટી જે છે ત્યાં આપણે બે કિંમત લખીશું, અને માટે પી ઓફ ટુ બરાબર બે વત્તા કૌંસમાં બે વત્તા બે, ટીની જગ્યાએ બે લખીએ એટલે કે બેનો વર્ગ માઇનસ બેનો ઘન થશે। સાદરૂપ આપીએ તો બે વત્તા બે, બેનો વર્ગ ચાર, ચારનો બે વડે ગુણાકાર કરીએ તો આઠ જવાબ મળશે, બેનો ઘન એટલે આઠ, એટલે અહીં બે વત્તા બે વત્તા આઠ માઇનસ આઠ આપણને મળે છે, આઠને આઠ દૂર થશે અને આપણને જવાબ બે વત્તા બે ચાર મળે છે। એટલે કે આજે બહુપદી જે છે એની ટી બરાબર બે આગળ કિંમત આપણને ચાર મળે છે। આગળ બહુપદી પી એક્સ બરાબર એક્સ નો ઘન, એમાં એક્સ બરાબર શૂન્ય લખીએ એટલે કે શૂન્ય નો ઘન, અને શૂન્ય નો ઘન આપણને શૂન્ય જ મળે છે। એક્સ બરાબર એક લખીએ તો એક નો ઘન બરાબર એક મળશે, અને એક્સ બરાબર બે, બે નો ઘન બરાબર આઠ, એટલે કે એક બહુપદીની કિંમત એક્સ બરાબર શૂન્ય આગળ શૂન્ય, એક્સ બરાબર એક આગળ એક, અને એક્સ બરાબર બે આગળ આઠ આપણને જવાબ મળે છે। આગળ બહુપદી પી એક્સ બરાબર કૌંસમાં એક્સ માઇનસ એક બીજા કૌંસમાં એક્સ વત્તા એક, સૌથી પહેલા એક્સ બરાબર શૂન્ય લખીએ તો પી ઓફ શૂન્ય બરાબર શૂન્ય માઇનસ એક બીજા કૌંસમાં શૂન્ય વત્તા એક થશે, અને એ રીતે માઇનસ એક ને બીજા કૌંસમાં એક, અને બંનેનો ગુણાકાર કરવાથી માઇનસ એક આપણને જવાબ મળે છે। હવે એક્સ બરાબર એક લખીએ તો પી ઓફ એક બરાબર એક માઇનસ એક બીજા કૌંસમાં એક વત્તા એક, અહીં આ પહેલા કૌંસમાં એક માઇનસ એક એટલે કે શૂન્ય જવાબ મળશે, અને બીજા કૌંસમાં એક વત્તા એક એટલે બે,
शून्य साथ गुणाकार करिए तो आपने शून्य जवाब मिले। हम एक्स बराबर बे लखीए तो एटले के कौश में बे माइनस एक बीजा कौश में बे वत्ता एक थशे। एनु सादुरूप आपीए तो बे माथी एक बात करिए तो एक अने बे ने एक त्रण थशे अने त्रण गुणिया एक करवाथी आपणने त्रण जवाब मळे छे। दाखला नंबर त्रण जोईशु। नीचेनी बहुपदीनी सामे दर्शावेल एक्स नी किंमतो ए आपेल बहुपदीना शून्यो छे के नहीं ते चकासवानुं छे। एटले के आ जे बहुपदी आपेल छे अने एक्स नी किंमत आपेल छे ए एक्स नी किंमत बहुपदी में मुकवाथी जो बहुपदी की किंमत शून्य थाय तो ए एक्स ए बहुपदी नो शून्य कहेवाशे। आपणे जोईए दाखला। दाखला नंबर एक पी एक्स बराबर त्रण एक्स वत्ता एक अने एक्स बराबर माइनस एक ना छेद में त्रण आपणने आपेल छे। अहींया एक्स नी जगह माइनस एक ना छेद में त्रण किंमत लखीए तो अहीं त्रण अने त्रण दूर थई जशे एटले के माइनस एक बाकी रहेशे अने वत्ता एक अने एनो सरवाळो आपणने शून्य मळे छे। अने बहुपदी की किंमत शून्य मळे छे एटले के आ जे एक्स बराबर एक ना छेद में त्रण ए बहुपदी नो शून्य कहेवाय छे। बीजो दाखलो जोईशुं। पी एक्स बराबर पांच एक्स माइनस पाई पाई ज्या एक्स बराबर चार ना छेद में पांच लखवानुं छे। हवे एक्स नी जगह चार ना छेद में पांच लखीए तो अहीं पांच अने पांच दूर थाय छे अने सादरूप आपता चार माइनस पांच पाई अने चार माइनस पाई पाई शून्य शून्य बराबर नथी एटले के आ जे बहुपदी जे छे ए एक्स बराबर चार ना छेद में पांच किंमत मुकवाथी शून्य मळती नथी एटले के चार ना छेद में पांच ए बहुपदी नुं शून्य नथी। दाखला नंबर त्रण पी एक्स बराबर एक्स नो वर्ग माइनस एक एक्स बराबर माइनस एक अने एक पहला एक्स नी जगह माइनस एक लखीए तो माइनस एक नो वर्ग माइनस एक अने माइनस एक नो वर्ग प्लस एक मळे छे अने एमांथी एक बात करिए तो बहुपदी की किंमत शून्य मळे छे। हवे एक्स नी जगह एक लखीए तो एक नो वर्ग माइनस एक अने एक नो वर्ग एक थशे एमांथी एक बात करिए एटले के बहुपदी की किंमत शून्य मळे छे एटले के एक्स बराबर माइनस एक अने एक ए आगळ बहुपदी की किंमत शून्य मळे छे एटले के ए बंने बहुपदीना शून्यो कहेवाय छे। दाखला नंबर चार पी एक्स बराबर कौश में एक्स वत्ता एक बीजा कौश में एक्स माइनस बे एक्स बराबर माइनस एक अने बे आगळ किंमतो आपणे शोधवानी छे। पहला एक्स बराबर माइनस एक किंमत लखीए तो पहला कौश में माइनस एक वत्ता एक अने बीजा कौश में माइनस एक माइनस बे थशे। अहीं आ जे बे पदो जे छे ए माइनस एक वत्ता एक एटले शून्य थई जशे अने तेथी शून्य गुणिया माइनस त्रण अने कोई पण संख्या नो शून्य साथे गुणाकार करिए तो शून्य ज आपणने जवाब मळे छे। એટલે કે માઇનસ એક આગળ બહુપદીની કિંમત શૂન્ય મળે છે એટલે કે એ બહુપદીનું શૂન્ય કહેવાશે। હવે એક્સની જગ્યાએ બે કિંમત લખીએ એટલે કે બે વત્તા એક બીજા કૌંસમાં બે માઇનસ બે અહીં પણ આ જે બે માંથી બે બાદ કરીએ એટલે કે શૂન્ય જવાબ મળશે અને શૂન્યનો ત્રણ સાથે ગુણાકાર કરવાથી આપણને શૂન્ય મળે છે એટલે કે અહીં એક્સ બરાબર માઇનસ એક અને બે કિંમત મૂકવાથી બહુપદીની કિંમત શૂન્ય મળે છે અને તેથી એક્સ બરાબર માઇનસ એક અને બે એ બહુપદીના શૂન્યો કહેવાય છે। પાંચમો દાખલો પી એક્સ બરાબર એક્સ નો વર્ગ એમાં એક્સ ની જગ્યાએ શૂન્ય કિંમત મૂકીએ તો શૂન્યનો વર્ગ અને શૂન્યનો વર્ગ શૂન્ય મળે છે અને બહુપદીની કિંમત શૂન્ય આગળ શૂન્ય મળે છે એટલે કે એક્સ બરાબર શૂન્ય એ બહુપદીનું શૂન્ય કહેવાય છે। દાખલા નંબર છ પી એક્સ બરાબર એલ એક્સ વત્તા એમ એક્સ બરાબર માઇનસ એમ ના છેદમાં એલ એ કિંમત મૂકીએ તો એલ કૌંસમાં માઇનસ એમ ના છેદમાં એલ વત્તા એમ એલ અને એલ દૂર થશે એટલે કે માઇનસ એમ વત્તા એમ અને એનો સરવાળો શૂન્ય મળે છે એટલે કે અહીં બહુપદીની કિંમત શૂન્ય મળે છે અને તેથી એક્સ બરાબર માઇનસ એમ છેદમાં એલ એ બહુપદીનું શૂન્ય કહેવાય છે। છઠ્ઠો દાખલો જોઈશું। સાતમો દાખલો પી એક્સ બરાબર ત્રણ એક્સ નો વર્ગ માઇનસ એક એક્સ બરાબર માઇનસ એક ના છેદમાં વર્ગમૂળ ત્રણ અને બીજી કિંમત બે ના છેદમાં વર્ગમૂળ ત્રણ પહેલા માઇનસ એક ના છેદમાં વર્ગમૂળ ત્રણ કિંમત મૂકીએ તો ત્રણ કૌંસમાં માઇનસ એક ના છેદમાં વર્ગમૂળ ત્રણ
નો વર્ગ માઇનસ એક. અહીં વર્ગમૂળ ત્રણ નો વર્ગ એ ત્રણ થશે અને ત્રણ અને ત્રણ દૂર થશે એટલે કે અને માઇનસ એક નો વર્ગ એક થાય છે એટલે કે એક માઇનસ એક અને એક માંથી એક બાદ કરી તો શૂન્ય એટલે કે એક્સ બરાબર માઇનસ એક ના છેદમાં વર્ગમૂળ ત્રણ. આગળ બહુપદીની કિંમત શૂન્ય થાય એટલે કે એક માઇનસ એક ના છેદમાં વર્ગમૂળ ત્રણ એ બહુપદીનું શૂન્ય કહેવાય છે. હવે બીજી કિંમત મૂકીશું એટલે કે પી ઓફ બે ના છેદમાં વર્ગમૂળ ત્રણ બરાબર ત્રણ કૌંસમાં બે છેદમાં વર્ગમૂળ ત્રણ આખાનો વર્ગ માઇનસ એક. અહીં પણ વર્ગમૂળ ત્રણ નો વર્ગ કરીએ તો ત્રણ થશે ને ત્રણ ને ત્રણ દૂર થઈ જશે અને બે નો વર્ગ ચાર થાય એટલે કે ચાર માઇનસ એક અને ચાર માંથી એક બાદ કરીએ તો ત્રણ અને ત્રણ ની કિંમત એ શૂન્ય બરાબર નથી અને તેથી એક્સ બરાબર બે ના છેદમાં વર્ગમૂળ ત્રણ એ બહુપદીનું શૂન્ય નથી. આગળ દાખલા નંબર આઠ પી એક્સ બરાબર બે એક્સ વત્તા એક એક્સ બરાબર એક ના છેદમાં બે. અહીં એક્સ ની જગ્યાએ એક ના છેદમાં બે કિંમત લખીશું એટલે કે પી ઓફ એક ના છેદમાં બે બરાબર બે કૌંસમાં એક ના છેદમાં બે અને બે ને બે દૂર થઈ જશે અને તેથી એક વત્તા એક અને એ તે બરાબર બે અને બે એ શૂન્ય બરાબર નથી એટલે કે એક્સ બરાબર એક ના છેદમાં બે એ બહુપદીનું શૂન્ય નથી. હવે દાખલા નંબર ચાર નીચે આપેલ દરેક બહુપદીના શૂન્યો શોધો. અહીં જે બહુપદી આપેલ છે એના શૂન્યો શોધવાના છે એટલે કે બહુપદી એક્સની કઈ કિંમત માટે બહુપદીની કિંમત શૂન્ય થાય તે આપણે શોધવાનું છે. જોઈએ આપણે પી ઓફ એક્સ બરાબર એક્સ વત્તા પાંચ. હવે બહુપદીના શૂન્ય માટે પી ઓફ એક્સ બરાબર શૂન્ય થાય અને તેથી એક્સ વત્તા પાંચ બરાબર શૂન્ય અને પાંચ ને જમણી બાજુએ લઈ જઈએ માઇનસ પાંચ થશે અને તેથી એક્સ બરાબર માઇનસ પાંચ એ બહુપદીનું શૂન્ય છે. દાખલા નંબર બે પી એક્સ બરાબર એક્સ માઇનસ પાંચ. બહુપદીના શૂન્ય માટે પી ઓફ એક્સ બરાબર શૂન્ય માટે એક્સ માઇનસ પાંચ બરાબર શૂન્ય અને તેથી એક્સ બરાબર પાંચ. આમ એક્સ બરાબર પાંચ એ બહુપદીનું શૂન્ય મળે છે. ત્રીજો દાખલો પી એક્સ બરાબર બે એક્સ વત્તા પાંચ. અહીં પણ બહુપદીના શૂન્ય માટે પી ઓફ એક્સ બરાબર શૂન્ય માટે બે એક્સ વત્તા પાંચ બરાબર શૂન્ય. હવે આ પાંચ ને બીજી તરફ લઈ જઈએ તો માઇનસ પાંચ થશે અને બે અને એક્સ વચ્ચે ગુણાકારનો સંબંધ એટલે તે છેદમાં લખાશે એટલે કે એક્સ બરાબર માઇનસ પાંચ ના છેદમાં બે મળે છે અને તેથી બહુપદીનું શૂન્ય માઇનસ પાંચ ના છેદમાં બે છે. દાખલા નંબર ચાર પી એક્સ બરાબર ત્રણ એક્સ માઇનસ બે. બહુપદીના શૂન્ય માટે પી ઓફ એક્સ બરાબર શૂન્ય માટે ત્રણ એક્સ માઇનસ બે બરાબર શૂન્ય તેથી એક્સ બરાબર બે ના છેદમાં ત્રણ. આમ એક્સ બરાબર બે ના છેદમાં ત્રણ એ બહુપદીનું શૂન્ય છે. દાખલા નંબર પાંચ પી એક્સ બરાબર ત્રણ એક્સ. બહુપદીના શૂન્ય માટે પી એક્સ બરાબર શૂન્ય માટે ત્રણ એક્સ બરાબર શૂન્ય અને અહીં આજે બે ત્રણ અને એક્સ નો ગુણાકાર શૂન્ય છે એમાં ત્રણ શૂન્ય નથી એટલે કે એક્સ બરાબર શૂન્ય માટે એક્સ બરાબર શૂન્ય એ બહુપદીનું શૂન્ય છે. દાખલા નંબર છ પી એક્સ બરાબર એ એક્સ જ્યાં એ શૂન્ય નથી. હવે બહુપદીના શૂન્ય માટે પી એક્સ બરાબર શૂન્ય માટે એ એક્સ બરાબર શૂન્ય અહીં પણ એ શૂન્ય નથી એટલે કે એક્સ બરાબર શૂન્ય માટે એક્સ બરાબર શૂન્ય એ બહુપદીનું શૂન્ય છે. દાખલા નંબર સાત પી એક્સ બરાબર સી ડી વત્તા ડી. સી બરાબર શૂન્ય નથી. સી અને ડી વાસ્તવિક સંખ્યાઓ છે. અહીં બહુપદીના શૂન્ય માટે પી એક્સ બરાબર શૂન્ય માટે સી સી એક્સ વત્તા ડી બરાબર શૂન્ય માટે એક્સ બરાબર ડી ના છેદમાં સી. આમ એક્સ બરાબર ડી ના છેદમાં સી એ બહુપદીનું શૂન્ય છે. વિદ્યાર્થી મિત્રો હવે પછીનો આપણે આગળના વિભાગમાં જોઈશું. આભાર.